બિસ્મિલ્લાહ કરો. કેમ તું કાગળ મહિનાઓ સુધી લખતો નથી? શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? આજ તો દીકરા તને 10 વર્ષ પૂરા થાય છે, બાપને તારા હવે ક્યાં આંખોએ દેખાય છે? કાનથી પણ એને ક્યાં જાજો હવે સંભળાય છે? એ છતાં દીકરા તું પૈસા તો મોકલતો નથી. શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? જઈને તું ઇંગ્લેન્ડ બસ અંગ્રેજ જેવો થઈ ગયો છે. મને શંકા કે જેવો દેશ તેવો થઈ ગયો. તું હતો કેવો, અરે ને આતે કેવો થઈ ગયો. તું હતો ખૂબ જ દયાળુ, ક્રૂર જેવો થઈ ગયો. અરે કેમ તું સંદેશો મારો ધ્યાનમાં લેતો નથી? શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? તૂટેલી દીવાર ઘરની ઠીક કરવાની હતી, ભાઈની સ્કૂલ ફી મારે તો ભરવાની હતી, તારી નાની બહેનની શાદી તો કરવાની હતી, ને આ વર્ષની ખર્ચી પણ મારે તો ભરવાની હતી. તું બધું આપી દેવું તો કશું લખતો જ નથી. શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? કે આજ તો લોકોની બેટા ખૂબ ચોરી થાય છે. ખેતરે જંતુ હવે તો પાક કોરી ખાય છે. ચો તરફ ચોરીને આજે બૂમ પણ સંભળાય છે. ગાયને બકરી તો શું પણ મરઘીઓ ચોરાય છે. મારી તકલીફ જોઈને તું કેમ પીગળતો નથી? શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? કે આપણા ઘરમાં નથી ચપટી હવે જુવાર પણ, ઢોળને મરજી નથી ખાવા અહીં તો ચાર પણ, ભેંસને ખાવા નથી કપાસિયા ગુવાર પણ. શું કરે લોકો બિચારા વાર ને તહેવાર પણ? અરે આ બધું જોઈને તું મારા દીકરા ડરતો નથી? શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? કે ઈસબ દસુનો દીકરો બિલ્ડિંગ બનાવે છે અહીં, ભાઈ એનો ખૂબ પૈસો મોકલાવે છે અહીં. કેસરને ઝેલી ઘાસ, આપણે રમજાનમાં હલવો બનાવે, કેસરને ઝેલી ઘાસ પણ દર વર્ષે આવે છે અહીં. શર્ટ ને પાટલું પણ એ મોકલાવે છે અહીં. એટલે લોકોને જોઈને તું થોડું ઘણું શીખતો નથી? શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? કે મોકલી શક્યો નહીં તું વાવચર પર ભાઈનું, ને તે ઠેકાણું ન પાડ્યું એકની એક બાઈનું. થઈ ગયું છે લાખનું જીવન અહીં તો પાઈનું, ને કેટલા ઘરમાં નથી ઠેકાણો આજે ચાઈનું. છે ભણાવેલ કોઈનો હવે ઝટકો, છે ભણાવેલ કોઈનો કે તું મને ગણતો નથી? શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? કે બાયડીએ આજ તો ઘેલો બનાવ્યો છે તને, બાયડીએ આજ તો ઘેલો બનાવ્યો છે તને, વેર અમારું વારવા કેવો ભણાવ્યો છે તને. એ ખચી છે ડાકણે ઉલ્લુ બનાવ્યો છે તને, મા બાપથી એને તો દૂરો પડાવ્યો છે તને. અરે કેમ તું આજે અમને સાથ પણ દેતો નથી? શું થયું કે યાદ તારા બાપને કરતો નથી? બાપ એન્ડમાં કે ટપાલવે શક મને છે પૈસા તારા સાસરીમાં જાય છે. શાયરનો ખ્યાલ તો જોવો યાર. શક મને છે પૈસા તારા સાસરીમાં જાય છે, સાસરીવાળા તો બસ હવે ઘીને કેરા ખાય છે. મા બાપને ભૂલી હવે તું પારકાનો થાય છે.